હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 15મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન મળી જશે. એન્ડ્રોઈડ એપ્લિકેશનની અંદર તમે કરંટ અફેરની પીડીએફ મેળવી શકશો. આ ઉપરાંત તમે ડેઈલી કરંટ અફેરની ડેઈલી ટેસ્ટ પણ આપી શકશો. તો ડેઈલી ટેસ્ટની અંદર આપણે 10 થી 15 પ્રશ્નો છે ડેઈલી કરંટ અફેરની ટેસ્ટમાં હોય છે, તો તમે ટેસ્ટ પણ આપી શકો છો એપ્લિકેશનમાં જઈને. શરૂ કરતા પહેલા તમને એક પ્રશ્ન પૂછીશ લાસ્ટ વિડીયોમાંથી, જેનો આન્સર આપ સૌએ આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ વિશ્વના સૌથી લાંબા ડબલ ડેકર વાયાડક્ટનું અને સિંગલ કોલમ પિયર્સનું નિર્માણ કયા રાજ્યની અંદર કરવામાં આવેલું છે? તો ઓપ્શન તમને આપેલા છે, આન્સર આપવાનો છે કોમેન્ટમાં. બીજું, માત્ર આન્સર નથી લખવાનો, તમારે આ ટોપિક વિશે આપણે જેટલું પણ લાસ્ટ લેક્ચરની અંદર ડિસ્કશન કરેલું છે તો એ બધું જ તમારે આ કોમેન્ટ બોક્સની અંદર મૌખિક રીતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. તો આન્સર આપવાનો છે કોમેન્ટની અંદર. ધીમે ધીમે આન્સરની સંખ્યા વધતી જાય છે, તો મને એ જાણીને ખૂબ જ આનંદ થાય છે અને આપ સૌ એટલો પ્રયાસ કરો છો. તો ક્વેશ્ચન તમારા માટે હું આવી રીતે પૂછું છું, તો વધુ ને વધુ લોકો આન્સર આપે, બરાબર, એવી આપ સૌ પાસે આશા છે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે એમના દ્વારા જેન્ડર ગેપ રિપોર્ટ 2022 જાહેર કરવામાં આવેલો છે. આ રિપોર્ટમાં ભારત કેટલામા ક્રમ પર છે? તો જેન્ડર ગેપ રિપોર્ટ જાહેર થયો છે, એકચ્યુઅલમાં ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ છે, એટલે કે વૈશ્વિક જેન્ડર ગેપ રિપોર્ટ છે. તો આમાં ભારતનો ક્રમ છે 135મો. ઓપ્શન બી આપણો આન્સર થશે. કુલ આ રેન્કિંગમાં 146 દેશો છે એનો સમાવેશ કરેલો છે, તો એ દ્રષ્ટિએ ભારતનો રેન્ક છે ખૂબ જ પાછળ છે, બરાબર. આપણા ઘણા બધા પાડોશી દેશો છે આપણાથી ઘણા સારી રેન્ક ધરાવે છે આ રેન્કિંગમાં. તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે આ ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ જાહેર કરે છે, 146 દેશોનો સમાવેશ કરેલો છે, ભારતનું સ્થાન 135મું છે. અલગ અલગ ક્રાઇટેરિયા આપેલા છે કે કઈ કઈ કેટેગરીમાં ભારતનો રેન્ક કેટલામો છે, આ સ્ક્રીનશોટની અંદર તમને આપેલું છે. આ જીપીએસસી વાળા યાદ રાખશે, બાકી બીજા કોઈ લોકો જો ક્લાસ 3 ની તૈયારી કરતા હોય, બરાબર, તો એને યાદ રાખવાની જરૂર નથી. તો જીપીએસસી વાળા માટે આ રેન્ક પણ અગત્યની છે, બાકી બીજા કોઈ યાદ રાખવાની જરૂર નથી. ઓકે. અને બાકી ભારતના પાડોશી દેશોની રેન્કિંગની વાત કરું તો બાંગ્લાદેશ છે ભારતના પાડોશી દેશોમાં સૌથી સારા ક્રમ પર છે, 71મો ક્રમ છે. નેપાળ 96મા ક્રમ પર છે. શ્રીલંકા 110મા ક્રમ પર છે. માલદીવ્સ છે એ 117મા ક્રમ પર છે અને ભૂટાન 126મા ક્રમ પર છે. અને ભારતનો ક્રમ 135મો છે. સૌથી ખરાબ પ્રદર્શન હોય તો એ અફઘાનિસ્તાન અને પાકિસ્તાનનું છે. અફઘાનિસ્તાન સાવ અંતમાં છે, લાસ્ટ નંબર ઉપર 146મા ક્રમે, અને પાકિસ્તાન એનાથી 1 પોઈન્ટ નીચે, એટલે કે 145મા ક્રમ પર, બરાબર. તો સૌથી ખરાબ પ્રદર્શન કોનું એવું પૂછે તો અફઘાનિસ્તાન, અને ત્યારબાદ પાકિસ્તાનનું સૌથી ખરાબ પ્રદર્શન છે. અને સૌથી સારું પ્રદર્શન કોનું એની પણ વાત કરી લઈએ. તો સૌથી સારું પ્રદર્શન આમાં છે આઇસલેન્ડનું, બીજા ક્રમ ઉપર છે ફિનલેન્ડ અને ત્રીજા ક્રમ ઉપર નોર્વે. આઇસલેન્ડ છે આ રેન્કિંગમાં પ્રથમ ક્રમ ઉપર છે. ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટની રેન્કિંગમાં ટોચનું સ્થાન કોણે હાસિલ કર્યું એવું પૂછે તો આઇસલેન્ડ, એના પછી બીજા ક્રમે ફિનલેન્ડ અને ત્રીજા ક્રમે નોર્વે. ત્યારબાદ આગળ જશું. ક્વેશ્ચન એવો છે કે અંડર 20 એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ 2022 એમાં ભારત એમણે કુલ કેટલા મેડલ મેળવેલા? તો ભારતે કુલ કેટલા મેડલ મેળવેલા છે આ રેસલિંગ ચેમ્પિયનશિપની અંદર? ભારતે કુલ મેડલ મેળવ્યા છે 22. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ભારતે આ ઇવેન્ટમાં 4 ગોલ્ડ મેળવ્યા છે, 9 સિલ્વર અને 9 બ્રોન્ઝ, એમ કુલ 22 મેડલ મેળવ્યા છે. બીજો એક ક્વેશ્ચન એવું પણ પૂછે કે અંડર 20 રેસલિંગ ચેમ્પિયનશિપ છે, એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ, એનું આયોજન કયા દેશમાં થયેલું હતું? તો યાદ રાખજો, આનું આયોજન થયેલું છે બહરીનમાં. ઓકે. અને આ ટુર્નામેન્ટમાં છે ભારતનો ક્રમ છે એ બીજો છે. પુરુષોની વાત કરીએ તો પણ બીજા ક્રમ પર છે, અને મહિલાઓની વાત કરીએ તો એમાં પણ બીજા ક્રમ પર છે. હવે ગોલ્ડ આપણને કેટલા આવ્યા? 4. માત્ર આમાંથી એટલું યાદ રાખો તો પણ ચાલશે,
પણ જો થોડુંક વધારે ડિટેલમાં જવું હોય તો ખાલી ગોલ્ડ મેડલ યાદ રાખો. આ 9 સિલ્વર અને 9 બ્રોન્ઝ મેડલ છે એ યાદ રાખવાની જરૂર નથી. ખાલી આંકડો યાદ રાખો, બસ એટલું ઘણું છે. તો ગોલ્ડ મેળવનાર ખેલાડીઓની વાત કરું તો પ્રિયંકા છે, એમણે 65 કિલોગ્રામમાં ગોલ્ડ મેળવેલો છે. પછી આઈનરજુ છે, એમણે 68 કિલોગ્રામની અંદર છે ગોલ્ડ મેળવેલો છે. અંતિમ છે, એમણે 53 કિલોગ્રામમાં ગોલ્ડ અપાવે છે ભારતને, અને સુજીત છે એ 65 કિલોગ્રામમાં ગોલ્ડ અપાવે છે ભારતને. આ બધા જ ખેલાડીઓના નામ આપણે યાદ રાખીશું. ત્યારબાદ ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ સર્વાઇકલ કેન્સર માટેની સૌપ્રથમ વેક્સિન છે, બરાબર, એને હાલમાં જ DCGI દ્વારા કઈ કંપનીને બનાવવા માટે મંજૂરી આપવામાં આવી છે? તો DCGI ડ્રગ કંટ્રોલ જનરલ ઇન ઇન્ડિયા, તો એને આ સર્વાઇકલ કેન્સર માટેની સૌથી પહેલી વેક્સિન છે એને બનાવવા માટે કઈ કંપનીને મંજૂરી આપી છે? આ કંપનીનું નામ છે સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાને મંજૂરી આપી છે DCGI એ સર્વાઇકલ કેન્સરની સૌથી પહેલી વેક્સિન બનાવવા માટે. આ વેક્સિન છે એ QHPV રસી છે અને આ સર્વાઇકલ કેન્સર માટે મદદરૂપ થશે. હવે આ શું છે QHPV? તો ક્વાડ્રીવેલન્ટ હ્યુમન પિપ્લોમા વાયરસ વેક્સિન છે, બરાબર. તો QHPV નું પૂરું નામ પણ કદાચ પૂછે તો યાદ રાખજો. બાકી DCGI નું પૂરું નામ શું થાય? ડ્રગ કંટ્રોલ જનરલ ઓફ ઇન્ડિયા. અને અત્યારે કોણ છે આપણા DCGI? VG સોમાણી. તો એમને પણ યાદ રાખીશું. ડ્રગ કંટ્રોલ જનરલ ઓફ ઇન્ડિયા કોણ છે અત્યારે? આપણા VG સોમાણી. અને બાકી સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાની વાત કરું તો એના અત્યારે CEO કોણ છે? આદર પુનાવાલા. એમને પણ આપણે યાદ રાખીશું. તો સિરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા વિશે પણ થોડી ઘણી માહિતી ખબર હોવી જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન એવો છે, હાલમાં જ વિશ્વ યુવા કૌશલ્ય દિવસ ક્યારે ઉજવાયેલો? વિશ્વ યુવા કૌશલ્ય દિવસ છે તો એની ઉજવણી હાલમાં જ આજે 15 જુલાઈ કરવામાં આવેલી. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ 15 જુલાઈના રોજ છે વિશ્વ યુવા કૌશલ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. સૌથી પહેલી વખત આની શરૂઆત થઈ હતી 2014માં. 2014માં આની ઉજવણી સૌથી પહેલી વખત 2014માં તો મંજૂરી આપી. સૌથી પહેલી વખત ઉજવાયેલો ક્યારે? સૌથી પહેલી વખત ઉજવાયેલો 2015માં. 2014માં મંજૂરી મળી, ઓકે. અને ત્યાર પછી છે સંયુક્ત રાષ્ટ્રએ મંજૂરી આપી દીધી 14માં, અને સૌથી પહેલી વખત ઉજવ્યો 2015માં, બરાબર. તો આ ખાસ યાદ રાખીશું. અને 2022 માટે આની થીમ શું રાખવામાં આવેલી છે? થીમ છે ટ્રાન્સફોર્મિંગ યુથ સ્કિલ ફોર ધ ફ્યુચર. ટ્રાન્સફોર્મિંગ યુથ સ્કિલ ફોર ધ ફ્યુચર આ એની થીમ છે. થીમ પણ આપણે યાદ રાખીશું. હાલમાં છે કયા દેશો વચ્ચે સી ગાર્ડન યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે? તો 2 દેશો વચ્ચે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે, જેમાં પાકિસ્તાન અને ચીનનો સમાવેશ થાય છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ પાકિસ્તાન અને ચીન વચ્ચે છે આ સી ગાર્ડિયન યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે. આ યુદ્ધ અભ્યાસનું 2022 ના રોજ કેટલામું સંસ્કરણ છે? અત્યારે આ 2022 ના રોજ બીજું સંસ્કરણ છે. અને સૌથી પહેલું જે સંસ્કરણ હતું એનું આયોજન થયેલું હતું 2020માં. તો આ ચીન અને પાકિસ્તાન વચ્ચે સૌથી પહેલો સી ગાર્ડિયન યુદ્ધ અભ્યાસ છે એ 2020માં થયેલો. અને એ પછી COVID-19 ની પરિસ્થિતિને કારણે 21માં તો ખાલી ગયું, અને ત્યારબાદ હવે કરવામાં આવેલો સી ગાર્ડિયન યુદ્ધ અભ્યાસ 2022માં બીજું સંસ્કરણ છે આનું, બરાબર. બાકી ભારત અને ચીન વચ્ચે એક યુદ્ધ અભ્યાસ થાય છે, એનું નામ પણ યાદ રાખશું, હેન્ડ ઇન હેન્ડ. ભારત અને ચીન વચ્ચે જે યુદ્ધ અભ્યાસ થાય છે એનું નામ શું છે? હેન્ડ ઇન હેન્ડ યુદ્ધ અભ્યાસ, બરાબર. તો ભારત અને પાકિસ્તાન વચ્ચે કોઈ યુદ્ધ અભ્યાસ થાય છે? ભારત અને પાકિસ્તાન વચ્ચે? તો ના, ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થાય છે, યુદ્ધ અભ્યાસ નથી થતા, બરાબર. ચાલો ત્યાંથી આગળ જશું. IFAD એના નવા અધ્યક્ષ તરીકે કોને પસંદ કરવામાં આવેલા છે? તો IFAD ના નવા અધ્યક્ષ હાલમાં જ બન્યા છે અલ્વારો લારિયો. અલ્વારો લારિયો. ઓપ્શન ડી આપણો આન્સર થશે. અલ્વારો લારિયો છે એ IFAD ના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે. સ્પેનના છે. કયા દેશના છે એવું પૂછે તો સ્પેનના છે. અને IFAD નું પૂરું નામ કદાચ તમને પૂછે તો યાદ રાખજો, ઇન્ટરનેશનલ ફંડ ફોર એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ. આ એનું પૂરું નામ છે. સ્થાપના 1977માં થયેલી. મુખ્ય મથક એનું ઇટલીના રોમમાં છે. એનાથી આગળ જઈએ. હાલમાં જ ભારતના કયા એક્સપ્રેસવે છે એને ભારતના પહેલા એલિવેટેડ અર્બન એક્સપ્રેસવે તરીકે વિકસિત કરવામાં આવી રહ્યું છે? તો આ ભારતનો એક એક્સપ્રેસવે છે જેને
એલિવેટેડ એક્સપ્રેસવે અર્બન એક્સપ્રેસવે તરીકે વિકસિત કરવામાં આવી રહ્યું છે. આ એક્સપ્રેસવે નું નામ છે દ્વારકા એક્સપ્રેસવે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. અને બીજું બુંદેલખંડ એક્સપ્રેસવે છે, આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આનું ઉદ્ઘાટન કરવાના છે. તો એ પણ હું સાથે સાથે કહી દઉં છું અહીંયા, બરાબર. ક્વેશ્ચન તરીકે નથી લીધો, પણ અગાઉ આપણે ઓલરેડી એક વખત આનું ડિસ્કશન કરેલું છે, બરાબર. એક નહીં 2-3 વખત મારા ખ્યાલથી ડિસ્કશન થઈ ગયું છે. તો બુંદેલખંડ એક્સપ્રેસવે છે, આ 16મી જુલાઈએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આનું ઉદ્ઘાટન કરશે ઉત્તર પ્રદેશ ખાતેથી, બરાબર. તો આ પણ ખાસ યાદ રાખવાનું છે. ઓકે, તો હાલમાં જ હવે વાત કરીએ આ એલિવેટેડ અર્બન એક્સપ્રેસવેની. તો આ દ્વારકા એક્સપ્રેસવે છે, બરાબર, એને એલિવેટેડ એક્સપ્રેસવે તરીકે એલિવેટેડ અર્બન એક્સપ્રેસવે તરીકે વિકસિત કરવામાં આવી રહ્યું છે. બીજું આ દ્વારકા એક્સપ્રેસવે છે એને નોર્ધન પેરીફેરલ રોડ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ પણ યાદ રાખીશું. અને બીજી વાત કરું તો દ્વારકા એક્સપ્રેસવે છે એની કુલ લંબાઈ કેટલી છે? 29 કિલોમીટર. આ બધા ક્વેશ્ચન પૂછશે તમને પરીક્ષાની અંદર, કુલ લંબાઈ કેટલી? તો 29 કિલોમીટર. કયા બે શહેરોને જોડે છે દ્વારકા એક્સપ્રેસવે? તો ખાસ યાદ રાખીશું, હરિયાણાનું ગુરુગ્રામ અને દિલ્હીનું દ્વારકા, આ બંને શહેરોને જોડે છે. હરિયાણામાં આ એક્સપ્રેસવે નો કેટલો ભાગ છે? 19 કિલોમીટરનો. અને દિલ્હીની અંદર કેટલો છે? તો કે 10 કિલોમીટર. આ પણ યાદ રાખવાનું છે, એક માહિતી તમારા માટે અગત્યની છે. ચાલો, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આ પણ, ઇસરો સિસ્ટમ ફોર સેલ એન્ડ સસ્ટેનેબલ ઓપરેશન એનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું હતું? તો આ ઇસરો સિસ્ટમ ફોર સેલ એન્ડ સસ્ટેનેબલ ઓપરેશન આનું ઉદ્ઘાટન બેંગ્લોર ખાતેથી થયેલું છે. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ આનું ઉદ્ઘાટન બેંગ્લોર ખાતેથી કરવામાં આવેલું છે. પૂરું નામ પૂછે અથવા તો આનું ટૂંકું નામ યાદ રાખજો. ક્વેશ્ચન ડાયરેક્ટલી એમ પણ આવે, IS4OM. IS4OM આનું પૂરું નામ જણાવો તો યાદ રાખજો, ઇસરો સિસ્ટમ ફોર સેફ એન્ડ સસ્ટેનેબલ ઓપરેશન. ઇસરો સિસ્ટમ ફોર સેફ એન્ડ સસ્ટેનેબલ ઓપરેશન. કદાચ મારાથી પેલા અલગ કંઈક બોલાઈ ગયું છે તો કરેક્શન કરી લેજો. ઇસરો સિસ્ટમ ફોર સેફ એન્ડ સસ્ટેનેબલ ઓપરેશન. ઓકે, અને આનું ઉદ્ઘાટન કોણે કરેલું એવું પૂછે તો યાદ રાખજો, ડોક્ટર જીતેન્દ્ર સિંહ છે, એમના દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, બરાબર. અને આ છે શું? આ ઉદ્ઘાટન તો કરી નાખ્યું, પણ છે શું એ તો ખબર હોવી જોઈએ ને. તો જે અવકાશીય અથડામણો છે એને ઘટાડવાના હેતુથી છે આ નું નિર્માણ કરવામાં આવેલું છે ઇસરો દ્વારા, બરાબર. તો ખાસ યાદ રાખીશું, અવકાશીય અથડામણો જે માની લો કે આપણા સેટેલાઇટ છે ઇસરોના ઘણા બધા અવકાશમાં છે, તો એની સાથે કોઈક ઓબ્જેક્ટ છે અથડાઈ જાય, બરાબર, તો આખો સેટેલાઇટ છે એ વ્યર્થ જતો રહે, નાશ થઈ જાય, બરાબર. તો આવી કેટલીક અવકાશીય અથડામણો છે એને આપણે રોકી શકીએ અથવા તો ઘટાડી શકીએ એ હેતુથી છે આને લોન્ચ કરવામાં આવેલું છે. તો એ પણ ખાસ યાદ રાખીશું. વાત કરશું હવે આજના ક્વિક ન્યૂઝની. તો 4 ક્વેશ્ચનનો અભ્યાસ છે આજે ક્વિક ન્યૂઝમાં કરવાના છીએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે હાલમાં જ ગીઝોન ચેસ ટુર્નામેન્ટ 2022 આનું ટાઇટલ કોણે મેળવેલું છે? તો ગીઝોન ચેસ ટુર્નામેન્ટ છે, આ ટુર્નામેન્ટનું ટાઇટલ મેળવેલું છે ડી ગુકેશ. ડી ગુકેશ છે એમણે આ ટુર્નામેન્ટનું ટાઇટલ મેળવેલું છે. એના પછીનો ક્વેશ્ચન છે ગોવા શિપયાર્ડ લિમિટેડ એના સીઓ અને પ્રબંધ નિદેશક, બરાબર. સીઓ અને મેનેજિંગ ડાયરેક્ટર કહેવાય અંગ્રેજીમાં. તો સીઓ અને પ્રબંધ નિદેશક તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો બ્રિજેશ કુમાર ઉપાધ્યાય છે એ સીઓ અને એમડી બન્યા છે ગોવા શિપયાર્ડ લિમિટેડના. સરકારી કંપની છે. હાલમાં જ નેશનલ હાઈ સ્પીડ રેલ કોર્પોરેશન લિમિટેડ એના પ્રબંધ નિદેશક અથવા તો મેનેજિંગ ડાયરેક્ટર તરીકે કોની નિયુક્તિ થઈ છે? રાજેન્દ્ર પ્રસાદની. રાજેન્દ્ર પ્રસાદ. નેક્સ્ટ અને આજનો લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જ કયા દેશમાં માર્બર્ગ વાયરસ છે એના કેસ જોવા મળેલા છે? તો હાલમાં જ માર્બર્ગ વાયરસ છે એના કેસ છે ઘાનામાં જોવા મળ્યા છે. તો આન્સર આવશે ઘાના. તો આટલા અગત્યના ક્વેશ્ચન છે આજના કરંટ અફેરમાંથી. તો 15 જુલાઈનો વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. મળશું આવતીકાલે 16મી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.